કારણ કે આ એમ નનો ઉપદેમ હું એ માણસો માંથી નથી કે જેની ગરજ પડે અને હાથ લંબાવી અને તારા પગમાં પડી જાવ, હે મા હે આય, જેથી હું આવું ને તેથી તું ખામી આવજે, મારી લાજ રાખજે. કારણ કે ઓરખાણ ઓરખાણમાં ફેર હોય બિરાદર. સમટાઈમ્સ ઇન્ટ્રોડક્શન ઇઝ નોટ નેસેસરી ફોર ધ સંબ્રાન્ડ. સમ થિંગ્સ આર જસ્ટ નેમ ઇઝ ઇનોફ. અમુક માણા પોતામાં મિસાલ હોય એની આ વાતો છે. અને આ ચિત્ર જોઈને આ માહોલ જોઈ અને એક વાત તમે બધાએ ખૂબ પ્રેમ આપ્યો હતો એ વાત કે લુકિંગ સો બ્યુટીફુલ અને ગોર્જિયસ પ્રીતિ સો મચ, તમારે ત્યાં કહેવાતું હોય. અમારે લોક સાહિત્યમાં તો એમ કહેવાય કે લંબ નેણી લજા ઘણી, એના પોચા પાતળિયા, એના હિંગડો ખરખા હાથ, એ પંડનું બનાવેલ પૂતળું જેથી નવરો દીનો નાથ. એના રૂપને જોઈ તો આપણને એમ થાય કે અખિલ બ્રહ્માંડના માલિકે જેથી નવરા આવી છે, જેથી ભેડી આવી છે, એના વાતો છે. બાકી સમયની આ રાહ જોઈ અને હું કયું નો વિચારતો હતો કે વખત આવે હું નાખે મેદાનમાં એક એકો હજી મેં હાંચવી નાખ્યો. ક્યાં વાત. અમુક વખતે અમુક એકા નાખી દેવાના હોય, અમુક વખતે સમયને હાચવવા, અમુક એકાઓને રાખવાના હોય. આ નવના નોરતા આદ્યશક્તિનું આ મંચ આ જામનગર. જામનગર એટલે યુવાનોનો શહેર, જામનગર એટલે પ્રેમનું શહેર, જામનગર એટલે લોક સાહિત્યનું શહેર, જામનગર એટલે શબ્દનું શહેર. અને શબ્દ વિશે તો એમ કહેવાય કે શબદ ગામને શબદ ખોરડા, શબદ ખેતરા ખડે. શબદ શબ્દની તાકાત છે. દાદબાપુએ તો અહીંયા સુધી લખ્યું કે શબ્દ જ્યાં એક શોધો અને આખી સંહિતા નીકળે, અને કૂવો જ્યાં ખોદો ત્યાં આખી સરિતા નીકળે. કઈ જુદી જ તાસીરા દેશની, કઈ તમે મહાભારત વાવો અને ગીતા નીકળે. આયા તમે મહાભારત વાવો અને ગીતા નીકળે, અને જનક જો આવીને હલાવે અડતો હજી અહીંથી સીતા નીકળે. અને કઈ કઈક ધબકે છે લક્ષ્મણ ની રેખાયું એવી મેક્ષભાઈ કે જ્યાંથી રાવણ એ બીતા બીતા નીકળે. જામનગર કે જેની બાંધણીની રંગોની ભાઈતમાં ભળી અને તમને રંગાઈ જવાનું મન થાય. જામનગર 75 વર્ષથી અખંડ ગવાતી હનુમાનજીની ધૂન ભેગું ગવાઈ જવાનું તમને મન થાય. જામનગર જામનગર એટલે આઈના કાજળ ભેગું ભરી અને કોઈની આંખમાં તમને અંજાઈ જવાનું મન થાય. જામનગર સાહેબ નામનો શબ્દ જેના થકી અધૂરો લાગે. તમે કોઈને ખાલી સાહેબ કયો ત્યાં સુધી મજા નો આવે, પણ સાહેબ નામનો શબ્દ તમને અધૂરો લાગે એ જામ સાહેબ ની વાલી જીવાય એટલે જામનગર. ગુજરાતના સિરમોર જમા, ગુજરાતની આ ધરોહર, ગુજરાતની આ સંસ્કૃતિમાં એક કલગી સમાન કોઈ વિસ્તાર હોય તો એ જામનગર છે. અને અહીંયા નવરાત્રીનું આ પર્વ, આદ્યશક્તિનો આ મંચ અને આ યુવા અહીંયા ગુજરાત એ લોક સાહિત્યનો પ્રદેશ છે, ગુજરાત એ શબ્દોનો પ્રદેશ છે. શબ્દો વિશે તો અહીંયા સુધી કહેવાનું કે શબદ ગામને શબદ ખોરડા, શબદ ખેતરા ખડે. શબદની તાસીર જુદી હોય જેવો માણા, કારણ કે વાતળિયું વગતાળિયું એ ઝીણી ઝીણી જુદવ્યું, જેડા જેડા માનવી એડી એડી વાતળિયું. અમુક વખતે વાતું અંદરથી ધક્કા મારતું, કારણ કે મારી લખેલી બે લાઈન હતી કે ખરે ટાણે ખોવાઈ ગયું, હવે કરવી વાતું કે નહીં. મારે ખરે ટાણે ખોવાઈ ગયું, હવે કરવી વાતું કે નહીં, એનો મને રોગ ભીતર રમ્યા. અમુક વખતે અમુક માણા ખાલે ખાલી રોઈ દઈ કાઢતા હોય, કોકની કાકડુદીઓ કરતા હોય, કોક માહે ભીખ માંગતા હોય. કારણ કે તમે કોઈને માન આપો ને તો તમે બધાએ આ વાતને બહુ પ્રેમ આપ્યો. મારો લખેલો એક દુવો છે કે ખહુરિયાવથી ખમાઈ નહીં માન જગતના મોંઘા. તમે કોકને માન આપી દો, તમે કોકને હોકારો આપી દો, તમે કોકને પડકારો આપી દો તો કોઈને એમ થાય કે આને મારી ગરજ આવી છે. ગરજ તો ભાઈ જેને કંઈક કરવું હોય એને હોય, અમે તો ઉઘાડા પગે જીવવા વાળા માણસ છે, અમારે શેની ગરજ.
એટલે મેં લખ્યું હતું કે ખહુરી આવતી ખમાઈ નહીં માન જગત ના મોંઘા, પણ રૂવા હોય જેના હૃદય એનો કોઈ રંગ નો બદલે રવિયા. જે અંદરથી બ્રાન્ડ હોય, જે અંદરથી જેના અંદર ઓરિજિનલ ના લોગા લઈ લે, એવા માણસો હાટે બાબુભાઈ રાણપુરા એ લખ્યું હતું કે સબદ ગામને સબદ ખોરડા, સબદ ખેતરા ખડે, સબદ સુગંધી સેણ સોણ લે, સબદ પંડ હણ હણે, અને સબદ સણકે, સબદ ફણકે, સબદ રાહડે રમે, ચોરે ચડી આભથી નેણે સબદ થઈને ભમે, સબદ પાતળ્યો સબદ પ્રેમીલો, સબદ પનઘટી નડે. શબ્દની તાકાત છે, શબ્દની તાસીર છે, કારણ કે વાતળ્યું વગતાડ્યું એ વધીને વડ થયું. અમુક વખતે અમુક વાતો આપણા ભીતરમાં હોય, અમુક વાતો આપણા અંદર દટાયેલી હોય, કે વાતળ્યું વગતાડ્યું એ વધીને વડ થયું. પછી ચંગે માડુએ ને પૂછ્યું મંજા દલજી દલમાં રહ્યું. અમુક વખતે કેટલી વાતો માણસના ભીતર અંદર બેડી હોય, આ એની વાતો છે લોકશાહી. નવરાત્રી એ માત્ર કોઈ અંગ પ્રદર્શન નો તમારી કળાને દેખાડવાનો કે શરીરના અલગ અલગ વળાંકોને દેખાડવાનો તહેવાર નથી. માતાજીના ખોળામાં એક બાળક થઈ અને બાળક તરીકે રમવાનો આ તહેવાર છે. એક બાળક જેટલી નિર્દોષતાથી જેટલી નિખાલસતાથી માના ખોળામાં બેહી, અને કારણ કે મોઢે બોલું માં અને હાચે નાનપ સાંભળે, પછી આ મોટપની મજા મને કડવી લાગે કાગડા. અને બાળપણ વિશે દાદવાપુ અહીંયા સુધી લખ્યું કે ઠાકર મંદિર કેરી ઝાલરે નો અંબાવ તોય રોજ વગાડવાને જાતો. આપણે નાના હતા તો તમને યાદ હશે કે આપણે કેટલું રમી લેતા કે ઠાકર મંદિર કેરી ઝાલરે નો અંબાવ તોય રોજ વગાડવાને જાતો. આજ હું થઈ ગયો છું એવડો મોટો કે હવે મંદિરમાં નથી હમાતો. અને ગોઠવી હતી ભીતોની એક એક ઈંટને મેં, અને કોઈતરું તું એક એક નડિયું ડેલી ને ડાયરે ઠૂંઠ થઈને બેઠો આજ મુજથી અબોલ મારું ફળિયું. અને હાવકલી કરી મારી માને બીવડાવવા, હાવ ખોટું ખોટું ખૂણામાં હંતા તો આજ હંતાણો છું અંદરથી એવો દાદ કે હવે દુનિયાને નથી દેખાતો. આવી વાતો આપણી આવી સફર આવનારા દિવસોમાં આપણી જે સફર થવાની છે એની એક ઝાંખી મેં તમને આપી છે આદ્ય શક્તિના મંચ ઉપરથી. હું આપને સર્વેને આદ્ય શક્તિ પરિવાર વતી અમારા બધા કલાકારો વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. તમે જે લાગણી પ્રેમ અને આશીર્વાદ આપ્યા છે એને ખાસ તો એનો આભાર વ્યક્ત કરું છું અને એને માથે રાખું છું. બિરાદર, બિરાદરને એમને એમ તો નહીં જવા દઈએ કારણ કે એમના શબ્દો જ એમની ઓળખાણ છે. પણ હું એ કાયમ કહું છું બિરાદર કે ઘણાયને એવું લાગે છે કે આને તો જીવનમાં જલસા છે, ગણાયને એવું લાગે છે કે આને તો જીવનમાં જલસા છે, પણ એમને કોણ સમજાવે કે સફળતા રાતોરાત નથી આવતી, એના માટે તો ખરાબ દિવસો સામે લડવું પડે છે ભાઈબંધ. હે, એવો બિરાદરને એક બે એની પોતાની જ સરસ મજાની પંક્તિઓ આપણે સાંભળીએ, પછી આપણે નેક્સ્ટ વનિતાબેન સાથે આનંદ કરીશું. એટીટ્યુડ માટેની, દિલથી અને જોશથી ઈમાનથી જીવવાની ઘણી બધી પંક્તિઓ તમારી આજે માર્કેટમાં ધૂમ મચાવે છે, એવી એક બે પંક્તિઓ સાંભળી લઈએ આદિશક્તિના મંચ ઉપરથી બિરાદર માટે. કારણ કે અમુક વખતે હરેક માણસની જર્ની એક પોતી ગયો, હરેક માણસનો પોતાનો ઇતિહાસ હોય, એના હાટું થઈ અને મેં પહેલો તમે સૌથી વધુ જેને પ્રેમ આપ્યો મેં લખી હતી. કારણ કે તમે કોઈને માન આપો, તમે કોઈને લાગણી આપો, તમારું એ મેં અગાઉ કીધું ને કે એને એમ થાય કે આને કંઈક ગરજ હોય છે, એટલે મેં કીધું તું કે હથેળીમાં રાખવા છતાંય જે જાવું જાવું કરે એને પછી જવા દેવા. હા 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 હા, કારણ કે તમે માન આપો લાગણી આપો છતાંય તમારી કદર ન થાય એવા માણસો માટે હથેળીમાં રાખવા છતાંય જે જાવું જાવું કરે એને પછી જવા દેવાય. કારણ કે ભૂતને પીપળા મળે તો વડલા કઈ રોવા થોડા બે, ભૂતને પીપળો મળી જાય તો વડલાની પોતાની એક દુનિયા હોય. અને છેલ્લે એક મોરપીછવાડી થઈ જાય પછી આપણે વનિતાબેન સાથે છેલ્લે મોરપીછવાડી ભાઈ આખું ગુજરાત જેને ખૂબ મોજથી માણે છે. લાગણીના તાકા ને લાગણીના તાણાવાણાને હાથમાં રાખ્યા પછી છતાંય કોઈને એમ થતું હોય કે આના ઉપર જીવે છે તો એ વાત ખોટી છે. કારણ કે જેની સર સલામત એને પાઘડિયું પચા અને મોરપીછના માલિકને કોઈ દી ટોકાની તાણ ન હોય બિરાદર, જેના ભીતર તાકાત હોય માણસ જીવતો હોય. તો મળીશું
અને 10 દિવસ આમ જ જલસા કરીશું. તમે બધા તમારા પરિવાર સાથે એક મર્યાદામાં રહી અને આપણે આનંદ કરીએ. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ. પ્લીઝ એકવાર જોરદાર બિરાદર.